લાઈવ પ્રૂફ જોયો કે મારે છે ને મેં બીજાના વિડીયો અપલોડ કરીને પૈસા કમાઈ જોઈ શકો. તો હું તમને વાયટી સ્ટુડિયોમાં મારો ઓપન કરું છું, ત્યાં જઈને હવે રેવન્યુનું જે ઓપ્શન છે ને એમાં જાઉં છું. પછી તમને બતાવું કે મેં બીજાના વિડીયો અપલોડ કરીને પણ પૈસા કમાયો છે. ઠીક છે, તો અહીં એસ્ટિમેટ રેવન્યુમાં જાઉં છું. પછી અહીં જોઈ શકો છો લાઈફ ટાઈમમાં કરીને તો તમે જુઓ 7,516 રૂપિયા મેં બીજાના વિડીયો અપલોડ કરીને આટલા પૈસા કમાયા છે. તો હેલો દોસ્તો, કેમ છો બધા? આઈ હોપ કે તમે બધા મજામાં થઈશો. તો તમારે પણ છે ને બીજાના વિડીયો અપલોડ કરીને પૈસા કમાવા છે, પરંતુ તમને ખબર નથી પડતી કઈ રીતે કમાવા. બીજાના વિડીયો અપલોડ કરીશું તો આપણે કોપરેટ ક્લેમ આવી જશે, અથવા તો બીજા લોકોનો આપણે વિડીયો અપલોડ કરીશું ત્યારે એ લોકો આપણે સ્ટ્રાઇક આપીને આપણી ચેનલને પણ હટાવી શકે છે, એટલે કે આપણે વિડીયોને પણ હટાવી શકે છે. તો આ વિડીયોમાં છે ને પહેલેથી લઈ અને છેલ્લે જરૂરથી જોજો આ વિડીયો, કારણ કે મેં પણ બીજાના વિડીયો અપલોડ કરીને પૈસા કમાવે છે. હું તમને લાઈવ પ્રૂફ તમને લાઈવ દેખાતું છે, જોઈ શકો છો આ સ્ક્રીનશોટ કે મેં પણ બીજાના વિડીયો અપલોડ કરીને બીજાના શોર્ટ વિડીયો ઇન્સ્ટાગ્રામથી ડાઉનલોડ કરીને પણ પૈસા કમાયો છે. તમે જોઈ શકો છો અહીંયા લાઈવ તમને દેખાતું છે. ઠીક છે, તો કઈ રીતે કમાયા છે, મેં કઈ ચેનલ બનાવી હતી અને કઈ આ હું વિડીયો અપલોડ કરતો ચેનલમાં, તો આ બધું હું તમને આ વિડીયોમાં દેખાડવાનું. ઠીક છે, તો ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. ચાલો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં વાત કરું તો મારી ચેનલ છે એનું નામ છે નીત સોલંકી કરીને. તમે યુટ્યુબમાં સર્ચ કરી જજો કે નીત સોલંકી કરીને. તો એમાં હું શું કરતો કે શરૂઆતમાં છે ને કે ઇન્સ્ટાગ્રામ ઓપન કરતો તો ઇન્સ્ટાગ્રામથી જે 2 ક્લિકના વિડીયો આવે તમને ખબર છે કે શોર્ટ્સ વિડીયો. ઠીક છે, તો એ 1 વર્ષ થઈ ગયું ત્યારથી હું લગાતાર એમાંથી બીજાના વિડીયો અપલોડ કરું છું યુટ્યુબમાં, કે ડાઉનલોડ કરીને એમાં થોડુંક એડિટિંગ પણ સાથે સાથે કરતો હતો. એડિટિંગ કરીને આખું એનું જે ડાઉનલોડ કરી લેતો પહેલાં, પછી વિડીયો ડાઉનલોડ કરીને એનો વોઇસ આવો એ મ્યુટ કરી લેતો હતો અને મારું એડિટિંગ થોડું કરી નાખતો હતો અને જે આખું મ્યુટ કરીને મારું પોતાનું એટલે કે બીજું પાછ લગાવી દેતો હતો, એમાં કે સોંગ લગાવી દેતો અને પછી એમાં ટાઇટલ ટેગ ડિસ્ક્રિપ્શન એ રીતે લખીને મારું હેઠળ ડિસ્ક્રિપ્શનમાં મારું નામ લખતો હતો, બધું છે ને મારું પોતાનું લખતો હતો અને અપલોડ કરી દીધો. પછી એ રીતે છે ને લગાતાર 1 વર્ષથી હું અપલોડ કરતો હતો. ત્યારે પછી થોડાક દિવસોમાં મારા 2 વિડીયો વાયરલ થયા હતા. એક વિડીયોમાં કંઈક 10 મિલિયન વ્યૂ હતા અને એક વિડીયોમાં 15 મિલિયન વ્યૂ હતા. તેમાં સર્ચ કરી જોજો, મારી ચેનલ આવે છે યુટ્યુબમાં જઈને. તો એ 15 મિલિયન વ્યૂમાં મને છે ને કે શોર્ટ ફંડ પણ મળ્યું હતું. ક્યારે મળ્યું કે જ્યારે મેં પોતાનો વિડીયો કે બીજાનો વિડીયો લીધો હતો, પરંતુ મેં એમાં પોતાનું એડિટ કર્યું અને બીજાનું પોતાનું મેં ડિસ્ક્રિપ્શન લખ્યું હતું, એટલે કે મને શોર્ટ ફંડ મળ્યું. બીજાનો વિડીયો અપલોડ કર્યો હતો તો પણ તમે જોઈ શકો છો અહીંયા લાઈવ હું તમને બતાવીશ. તો અહીંયા તમે સ્ક્રીનશોટ પણ જોઈ શકશો કે મેં બીજાનો વિડીયો અપલોડ કર્યો હતો તો પણ મને શોર્ટ ફંડ મળેલું છે. તો મને શોર્ટ ફંડ એ કંઈક $100 મળ્યું છે, એટલે $100 આપણે ઇન્ડિયન કરન્સીમાં કરવી તો કંઈક 7,516 રૂપિયા થાય. ઠીક છે, તો આ રીતે મેં પણ બીજાના વિડીયો અપલોડ કરીને પૈસા કમાયા છે. તમારે પણ કમાવો તો પણ તમે કમાવી શકો છો, પરંતુ તમારે એની કંઈક રીત એડિટ કરવું પડશે. સોંગ તમારું જે એ પોતાનું સોંગ હોય એટલે કે વિડીયોનું સોંગ એને મ્યુટ કરવું પડશે અને પછી પોતાની રીતે તમારે એડિટ કરીને અથવા તો ત્યાંનો વિડીયો ડાઉનલોડ કરીને એને મ્યુટ કરીને પોતાનું અવાજ મન લગાવીને શોર્ટ વિડીયો અપલોડ કરી શકો. ઠીક છે, તો મેં પણ એ રીતે કર્યું હતું ને મને પૈસા મળ્યા છે. તો તમને પણ એવું લાગતું હોય કે મારા બીજાને વિડીયો અપલોડ કરીને પૈસા કમાવે છે, તો પણ તમે આ રીતે કરીને કરી શકો છો. તો બસ આ રીતે કંઈક ઇન્ફોર્મેશન તમને જાણ કરવી હતી કે મેં પણ બીજાના વિડીયો અપલોડ કરીને પૈસા કમાવ્યા છે. તમારે પણ કમાવો તો તમે આ રીતે કરી શકો છો અને કમાવી શકો છો. ઠીક છે, તો બસ આવડીને ત્યાં અહીંયા એન્ડ કરું છું. આઈ હોપ કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આવડીને લાઈક કરી દીજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, બાય બાય. Searching for greatness in a sea of the dying and shameless, a sea of the aimless. I don't wanna be one of the nameless. I'ma wake up with the mindset that one day I'm gonna make it, and I don't think I'll be fine if I don't break my limitations.